નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે મસાલા ઢોસા બનાવીશું. તો ગેસ ઉપર એક કડાઈ મૂકી ગેસ શરૂ કરી તેમાં આપણે 3 ચમચી જેટલું તેલ નાખીશું. તો તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 2-3 લીમડાના પત્તા નાખી દઈશું. મેં અહીંયા અડધી ચમચી ચણાની દાળ અને અડધી ચમચી અડદની દાળ લીધી, તે પણ તેલમાં આપણે નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે તેને થોડી વાર સડવા દેશું. મસાલા ઢોસામાં ચણાની દાળ અને અડદની દાળનો સ્વાદ સરસ આવે છે. તો હવે તેમાં આપણે લીલું લસણ નાખી દઈશું. મિક્સ કરી દઈશું બધું. હવે મેં અહીંયા 500 ગ્રામ બટેકા બાફીને લીધા છે, તે આપણે તેમાં નાખી દઈશું. ને બધું બરાબર મિક્સ કરી લેશું. મેં અહીંયા કાપેલું ટમેટું લીધું છે, તે નાખી દેશું. 1 વાટકી લીલા વટાણા, તે પણ નાખી દેશું. 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી સંભાર મસાલો, થોડો લીલો કાંદો અને સ્વાદ અનુસાર મીઠું નાખી બધું બરાબર મિક્સ કરી દેશું. આપણે તેમાં 1 લીંબુનો રસ નાખી દઈશું. થોડા લીલા ધાણા નાખી દઈશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આપણો મસાલા ઢોસાનો મસાલો બની ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી અને પેપર બનાવી લઈશું. તો એક ઢોસાની લોટી મૂકી આપણે પેપર બટરમાં બનાવીશું. ઢોસાના ખીરાની લિંક મેં આઈ બટનમાં આપેલી છે. લોટી ગરમ થાય એટલે આપણે તેમાં 2 ટીપા તેલ નાખી અને લોટી સાફ કરી લેશું. હવે થોડું પાણી નાખી અને તે પણ સાફ કરી લેશું. હવે તેમાં ખીરું નાખી અને ગોળ ગોળ ફેરવતું જાઉં. તો આ રીતે થોડુંક લાલ થાય તેમાં આપણે બટર લગાવી દઈશું. તેની ઉપર આપણે લીલા ધાણા નાખી દઈશું અને થોડીક વાર સડવા દઈશું.
તો આ રીતે લાલ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મસાલો બનાવેલો ભરી લઈશું. આ રીતે એક સાઈડથી બીજી સાઈડથી બનાવી લેવું. તો મિત્રો તૈયાર છે આપણા મસાલા ઢોસા. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો મિત્રો તૈયાર છે આપણા મસાલા ઢોસા.